परचो त्रण संवत 1948 साल में अमदावाद में सदगुरु श्री निर्गुणदास जी स्वामी मांदा हता। ते वखते वृषपुर में बापाश्रीए पण मंदवाड़ ग्रहण कर्यो, जेथी स्वामी श्रीए स्वामी ईश्वरचरण दास जी पासे एक कागळ भूजना महंत सदगुरु स्वामी अक्षरजीवन दास जी उपर लखाव्यो जे वृषपुर में अनादि महामुक्तराज बापाश्रीए मंदवाड़ ग्रहण कर्यो छे। तेमनो खाटलो मंदिर में राखशे माटे तेमनी सेवा में तमो बे साधु तरत मोकलजो। अने बीजो कागड़ बापाश्री उपर पण लखाव्यो छे, तमारो खाटलो मंदिर में राखजो अने भूजथी बे साधु तमारी सेवा में आवशे। एवी रीते बे कागड़ लखाव्या। पछी भूजथी साधु जगजीवन दासजी तथा नारायण चरण दासजी वृषपुर गया ने खाटलो मंदिर में लाव्या। ते वखते बापाश्री ऊंडा उतरी गया, तेने 10 दिवस थया पण बहार आव्या ज नहीं। त्यारे सेवा में रहेला साधु तथा गामना अने फरता गामोना सेवा करनारा हरिभक्तोए विचार कर्यो छे, बापाश्री कदापि बहार नहीं आवे ने आम धाम में जता रहेशे तो आपणे काई प्रार्थना नहीं थाय अने आशीर्वाद पण नहीं मंगाए, माटे जगाड़िए तो ठीक एम विचार करी बहु बोलावी हलावीने जगाड़िया। त्यारे बापाश्रीए नेत्र उघाड़ीने कह्यू जे मने शू करवा जगाड़ियो। त्यारे संत हरिभक्तो बोल्या जे आप ऊंडा उतरी गया हता ते एम ने एम धाममां जता रहो तो अमारे आपनी पासे आशीर्वाद मांगवा छे, ते रही जाए ते सारू जगाड़िया। त्यारे बापाश्रीए कह्यू जे अमे एवा परतंत्र नथी, अमे तो स्वतंत्र छीए, तेथी अमारे जवानु थशे त्यारे तमारा सर्वना मनोरथ पूर्ण करीने जईशु, माटे तमे काई फिकर राखशो नहीं ने अमने जगाड़शो पण नहीं। एम कहीने नेत्र मीची गया। ते एम ने एम 17 दिवस थया इटले संत हरिभक्तो विचार करवा लाग्या जे बापाश्रीए आ फेरे शू करवा धार्यु छे ते काई खबर पड़ती नथी। आपणने कह्यू छे जे तमारा मनोरथ पूर्ण करीशु पण आमने आम क्यां सुधी आपणी धीरज रहेशे। पछी सौए मड़ी एम विचार कर्यो जे आपणने बापाश्रीए ना पाड़ी छे तेथी जगाड़ाय तो नहीं, पण भूजमां स्वामी अक्षरजीवन दासजी ने खबर आपीए जे बापाश्रीनुं शरीर रहे तेम लागतुं नथी, माटे संत हरिभक्तोने दर्शन करवा होय ते करी जाओ। पछी भूज मनुष्य मोकलीने खबर पहोंचाड्या, तेथी स्वामी अक्षरजीवन दासजी आदि संतो ब्रह्मचारी पार्षद सर्वे रात्रे 8 वागे भूजथी चाल्या ते वृषपुर आवीने बापाश्रीना खाटलाने फरता बैठा। पछी स्वामीश्रीए प्रार्थना करी पण बोल्या नहीं, तेथी संत हरिभक्तो फरता बेसी रह्या। पछी सवारमां 4 वागे बापाश्री खाटलेथी पोतानी मेड़ाए उठीने महाराजने प्रदक्षिणाओ करवा माँड्या। त्यारे बापाश्री पड़ी जशे एम जाणीने सामत्राना मूळजी भक्ते झाल्या। तेमने बापाश्री कहे जे नहीं पड़िए मुकी दो, एटले तेमने मुकी दीधा। पछी 25-30 प्रदक्षिणाओ फरीने 25-30 दंडवत कर्या अने पगे लागीने सिंहासन आगळ बैठा ने बोल्या जे अमारो दाखड़ो निष्फळ गयो, केम जे अमारे अक्षरधाममां श्रीजी महाराजनी आगळ 27 दिवस चौवट चाली जे मने अक्षरधाम मां लई जाओ। त्यारे महाराजे छेल्ली वारे हा पाड़ी, पण स्वामीश्री निर्गुणदास जीए ना पाड़ी ने स्वामीश्री ने लई जवानू ठराव्यु। माटे तमे सौ मोटा मोटा संत तथा हरिभक्तो
સ્વામી શ્રીના દર્શન કરી આવો, પછી નહીં થાય। ત્યારે સંત અને હરિભક્તો બોલ્યા, જે અષાઢ મહિનો બેઠો છે ને વરસાદ પણ આવું આવું થઈ રહ્યો છે, માટે આખરના દિવસમાં દરિયામાં તોફાનને લીધે હેરાન બહુ થવાય, તેથી દિવાળી ઉપર જઈએ તો કેમ? ત્યારે બાપાશ્રી બોલ્યા, જે ત્યાં સુધી સ્વામીશ્રી રહેશે નહીં। ત્યારે હરિભક્તો કહે, જન્માષ્ટમી ઉપર જઈએ તો? ત્યારે બાપાશ્રી બોલ્યા, જે તે દહાડે દરિયામાં તોફાન હશે, માટે હાલ જાઓ, તમે દરિયામાં જરાય દુખી નહીં થાઓ। મારે પણ આવવાની તાણ ઘણી રહે છે, પણ મંદવાડને લીધે આવાશે નહીં। પણ તમે તો જાઓ અને સ્વામીશ્રીને અમારા જય સ્વામિનારાયણ કહેજો, એવા મોટા સંતના દર્શન ફેર મળે તેવા નથી। પછી સંત હરિભક્તો અમદાવાદ આવ્યા, ત્યાં ઠાકોરજીના દર્શન કરી સ્વામીશ્રીને આસને આવી દંડવત કરવા લાગ્યા। ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જે તમે આટલા બધા સંત હરિભક્તો આવ્યા અને જીવન પ્રાણ મુક્તરાજ કેમ ન આવ્યા? ત્યારે રામપુરવાળા વશરામભાઈ બોલ્યા, જે એ તો પડખું પણ બીજા ફેરવે ત્યારે ફરે એવા માંદા છે, તેથી પોતે ન આવી શક્યા ને અમને મોકલ્યા ને આપને જય સ્વામિનારાયણ કહ્યા છે। પછી સ્વામીશ્રી બોલ્યા, જે એ તો કાલે બપોરે અહીં આવશે। પછી બીજે દિવસે સંતોએ રસોઈ કરીને સ્વામીશ્રીને ઠાકોરજી જમાડવાનું કહ્યું। ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, જે અમે તો અનાદિ મુક્તરાજ ભાઈશ્રી આવશે ત્યારે તેમની સાથે જમશું। સભામાં પણ સૌ હરિભક્તોને સ્વામીશ્રીએ કહ્યું હતું, જે આજે જરૂર ભાઈશ્રી ગાડીમાં આવશે, માટે જેને સામા જવું હોય તે જજો। તેથી રેલ ઉપર ઘણા હરિભક્તો ગયા હતા। જ્યારે બાપાશ્રી ગાડીએથી ઉતર્યા ત્યારે સૌ મળ્યા ને સ્વામીશ્રીએ અમને સભામાં વાત કરી હતી એમ કહી સાથે સાથે મંદિરમાં આવ્યા। પછી ઠાકોરજીના તથા સંતોના દર્શન કરીને સ્વામીશ્રી પાસે આવી દંડવત કરવા લાગ્યા। ત્યારે સ્વામીશ્રી ઊભા થઈ ગયા ને બહુ હેત જણાવીને મળ્યા। તે વખતે 12 વાગ્યા હતા। બાપાશ્રીના તથા સ્વામીશ્રીના મંદવાડની પરસ્પર વાતો કર્યા પછી સ્વામીશ્રીએ કચ્છના સંત હરિભક્તોને કહ્યું છે, જુઓ આ અનાદિ મુક્તરાજ આવ્યા। ત્યારે સૌ સંત હરિભક્તો રાજી થયા ને બાપાશ્રીને કહ્યું, જે તમે બહુ માંદા હતા ને શી રીતે આવ્યા? ત્યારે બાપાશ્રી બોલ્યા, જે તમારા નીકળ્યા પછી અમને એમ સંકલ્પ થયો, જે મારે પણ સ્વામીશ્રીના દર્શન કરવા। એવો વિચાર કર્યો, ત્યાં તો મંદવાડ મટી ગયો એટલે ભાતું કરાવ્યું। અડધી રાત્રિએ વાડીએ આવીને અણદા ભક્તના લાલજીને જગાડીને સાથે લઈને ચાલ્યા, તે ખારી રોલે આવ્યા। ત્યાં વહાણ મળ્યું, તેમાં બેસી ગયા ને વવાણીએ થઈને અહીં આવ્યા। ત્યારે સંત હરિભક્તો બોલ્યા, જે અમે ગઈકાલે પહોંચ્યા ત્યારે અમને સ્વામીશ્રીએ કહ્યું હતું, જે કાલે બપોરે અહીં આવશે। તે અમને એમ થતું, જે આવો મંદવાડ ગયો છે ને બાપાશ્રી કેમ આવી શકે? પણ સ્વામીશ્રી કહેતા હતા તે પ્રમાણે જ તમે આવ્યા। પછી બાપાશ્રીએ નાહી પૂજા કરી એટલે સ્વામીશ્રી તથા બાપાશ્રીએ પાસે બેસીને ઠાકોરજીને જમાડ્યા। સાંજના પણ સ્વામીશ્રી પાસે ઘણીવાર બેઠા। બીજે દિવસે સવારે સ્વામીશ્રી પાસે આવીને બાપાશ્રી તથા સર્વ સંત હરિભક્તો બેઠા હતા। ત્યાં કથા વાર્તા થઈ રહ્યા પછી સૌ સંત હરિભક્તો સદગુરુ જ્ઞાનાનંદ સ્વામીના મેળા ઉપર જ્યાં ઉતારો હતો ત્યાં ગયા ને બાપાશ્રી તો સ્વામીશ્રી પાસે બેસી રહ્યા। હરે થયા એટલે સંતો જમવા ગયા। તે વખતે સ્વામીશ્રી બોલ્યા, જે આપના દર્શન મને બરાબર થતા નથી, માટે મારી પાસે આવીને દર્શન આપો। પછી
બાપાશ્રી સ્વામીશ્રીની પાસે આવ્યા ત્યારે સ્વામીશ્રીએ ચશ્મા પહેર્યા ને બોલ્યાજી, હજી બરાબર દર્શન થતા નથી, માટે આંગળી કાઢી નાખો. એટલે બાપાશ્રીએ આંગળી કાઢી કે તુરત તેજનો સમૂહ નીકળ્યો. તે ચારે કોરે તેજ તેજ છાઈ રહ્યું. એ જોઈને સ્વામીશ્રી બોલ્યાજે, અહોહો, આવા તમે તેજોમય મૂર્તિ છો? આ તો એકલું તેજ જ ભર્યું છે. ત્યારે બાપાશ્રીએ કહ્યું, જે તમે પણ આવા જ તેજોમય છો. એમ કહી તેજ સંકેલી લીધું ને આંગળી પહેરીને બેઠા. તે વખતે મૂડીવાળા સ્વામી બાલકૃષ્ણદાસજી ઉપવાસી હતા, તે સ્વામીશ્રી પાસે બેઠા હતા. તેમણે કહ્યું, જે બાપજી, મને તેજ બતાવો ને. પણ એમને તો ન બતાવ્યું. પછી સંતો જમીને આવ્યા ત્યારે આ બધી વાત સ્વામી બાલકૃષ્ણદાસજીએ સર્વેને કહી. પછી વચનામૃતની કથા વાંચીને સમાપ્તિ કરી સૌ પોતપોતાના આસને ગયા. ત્યારે સ્વામીશ્રીએ બાપાશ્રીને કહ્યું, જે મહારાજ મને ધામમાં ક્યારે લઈ જશે તે સમાધિ કરીને પૂછો. ત્યારે બાપાશ્રીએ કહ્યું, જે વૃષપુરમાં 27 દિવસ મહારાજ પાસે આપણી ચોવટ ચાલી હતી, તે તમારો ઠરાવ થઈ ગયો છે ને હવે શું પૂછવાનું બાકી છે? આ લોકની રીત પ્રમાણે આવવાનું ને જવાનું કહેવાય છે, પણ આપણે તો મહારાજની મૂર્તિમાં જ રહ્યા છીએ ને સ્વતંત્ર છીએ, તે બધુંય જાણીએ છીએ. મૂર્તિમાં રહ્યા થકા જ મહારાજના સંકલ્પથી દેખાઈએ છીએ. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જે એ તો આપણે બે જ જાણીએ, પણ સમાધિ કરો તો કેટલાકને આશ્ચર્ય થાય છે, સમાધિમાં જઈને મહારાજને પૂછી આવે છે, માટે સમાધિ કરો તો ઠીક. પછી બાપાશ્રીએ સમાધિ કરી ને સાંજના જાગ્યા ને 5 વાગે સંત હરિભક્તોની સભા ઇસ્પિતાલના મેળા ઉપર સ્વામીશ્રીને આસને થઈ. તે વખતે બાપાશ્રીએ વાત કરી, જે અમે ધામમાં શ્રીજી મહારાજની મૂર્તિમાં અનાદિમુક્ત સદગુરુ ગોપાળાનંદ સ્વામી જેમ રસબસ રહ્યા છે તેવી રીતે આ સ્વામીશ્રી નિર્ગુણદાસજીને જોયા. અને શ્રીજી મહારાજે મને કહ્યું, જે એ તો અનંત જીવોના કલ્યાણ કરવા અમારી ઈચ્છાથી અમારી મૂર્તિમાં રહ્યા થકા દેખાય છે એવા સમર્થ છે. અને તમારી પાસે સમાધિ કરાવીને પૂછાવ્યું તે તો મનુષ્ય ચરિત્ર કરે છે, એમ શ્રીજી મહારાજે કહ્યું. એમ કહીને બોલ્યા, જે આસો સુદ પડવેને રોજ રાત્રિએ 1 વાગે સ્વામી શ્રી દેહોત્સવ કરશે, માટે સંતો તથા હરિભક્તો આ સ્વામીશ્રીનો મહિમા જાણી ખૂબ સેવા કરી લેજો. આ સેવા ફેર મળે એવી નથી, માટે ઊંઘ, ઉજાગરો, ભૂખ કે થાક કોઈ ગણશો નહીં, એમ વાત કરી. પછી કથા વાંચવા માંડી. એટલાકમાં ઈશ્વરલાલભાઈ દર્શને આવ્યા. તે સર્વે હરિભક્તોના સોંસરા પડીને સ્વામીશ્રીના પગે અડવા ગયા. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જે આ મોટા મોટા હરિભક્તો બેઠા છે, તેમની મર્યાદા રાખતા નથી. ત્યારે ઈશ્વરલાલભાઈએ કહ્યું, જે સ્વામી, આમાં મોટા કોણ છે? આ તો સર્વ કચ્છના કણબી છે. એમને તો હું ભુજમાં દિવાન હતો ત્યારથી ઓળખું છું. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જે આ અબજીભાઈ અખંડ મહારાજની મૂર્તિમાં રહ્યા છે, તેમને તમારો પગ વાગ્યો તેથી શ્રીજી મહારાજનો અપરાધ થયો. તે સાંભળીને ઈશ્વરલાલભાઈ તુરત બાપાશ્રીને દંડવત કરવા માંડી પડ્યા. એટલે બાપાશ્રીએ ઊભા થઈને ઝાલી લીધા ને મળ્યા. પછી કથાની સમાપ્તિ થઈ ત્યારે ઈશ્વરલાલભાઈએ
સ્વામીશ્રીની પ્રાર્થના કરીજે, બાપાશ્રીને મારે ઘેર પધારવાનું કહો, તમે મારા પરમ હેતુ છો, તે આ વાત મને સમજાવી, આવી મોટપ તો હું જાણતો નહોતો, એમ કહી બાપાશ્રીને પોતાને ઘેર લઈ ગયા. ત્યાં તેમને બાપાશ્રીએ મહારાજના મહિમાની ઘણી વાતો કરી, તેથી બહુ હેત થઈ ગયું. પછી જ્યારે બાપાશ્રી કચ્છમાં જવા તૈયાર થયા, ત્યારે સ્વામીશ્રી તથા સૌ સંત હરિભક્તો બાપાશ્રીને મળ્યા. તે વખતે સૌ સભાને સાંભળતા સ્વામીશ્રીએ વાત કરી, જે આ પુરુષની કોઈ જોડ નથી. શ્રીજી મહારાજે એમને અનેક જીવોના મોક્ષને માટે મોકલ્યા છે, તેથી સૌ આ પુરુષનો જોગ સમાગમ કરજો, પણ બીજે ક્યાંય ધોડા કરશો નહીં, સત્સંગમાં ક્યાંય આમના જીવા નથી, એમ બોલ્યા. પછી બાપાશ્રી આદિક સંત હરિભક્તો સૌ કચ્છમાં પધાર્યા. પરચો ત્રણ પૂર્ણ.